जय माताजी। संपूर्ण ચોટીલા દર્શન મિત્રો, ચોટીલા દર્શન, ચોટીલા ડુંગરનો પ્રવાસ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। આજે અમે ચોટીલા દર્શન પ્રવાસ જઈ રહ્યા છીએ, માં ચામુંડાના દર્શને જઈ રહ્યા છીએ। બસ થોડીક ક્ષણોમાં હવે ચોટીલા ધામ આવી રહ્યું છે। આ દૂરથી દેખાઈ રહ્યો છે ચોટીલા ડુંગર પર્વત, માં ચામુંડાના ત્યાં બેસના છે। મિત્રો, ચોટીલા બજારમાં પહોંચી ગયા છીએ। ત્યાં માતાજીને અર્પણ કરવા માટે, ચડાવવા માટે ચુંદડી, શ્રીફળ, નાળિયેર, પ્રસાદી બધે જ દુકાનોમાં સુવિધા છે। ભક્તો આવે છે, માને ચુંદડી શ્રીફળ ચડાવે છે અને માની માનતા પૂરી કરે છે। માં ચોટીલા વાળી ચામુંડા સૌના મનોકામના પૂર્ણ કરે છે। મિત્રો, અમે ધીરે ધીરે ચોટીલા ડુંગર તરફ બજારમાં ચાલી રહ્યા છીએ, આગળ ચાલી રહ્યા છીએ। મિત્રો, ભાઈ ભક્તો પણ ઉમટી રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે। હર્ષ અને ઉલ્લાસ સાથે આગળ વધી રહ્યા છીએ। ચોટીલા ધામ બહુ પવિત્ર ધામ છે। ભક્તો આવે છે, માના દર્શન કરે છે। મિત્રો, ચોટીલા મેઇન દ્વાર આગળ પહોંચી ગયા છીએ। હવે અમે ધીરે ધીરે ગેટની અંદર એન્ટ્રી લઈશું। મિત્રો, સામે જે દેખાઈ રહ્યો છે તે ચોટીલા પર્વત દેખાઈ રહ્યો છે। માં ચોટીલા ચંડમુંડને માણનારી, માં ચંડમુંડને હરનારી, માં સર્વ ભક્તોના દુઃખ દૂર કરનારી માં ચોટીલા ચામુંડાનો ત્યાં વાસ છે। મિત્રો, હર્ષ અને ઉલ્લાસ સાથે ભક્તો આગળ વધી રહ્યા છે। માના પારે દુખિયા આવે, સુખિયા આવે, દુઃખ દરિદ્રવાળા આવે, માં હવને આશીર્વાદ આપે છે, સૌ ભક્તોના દુઃખ દૂર કરે છે। જય માતાજી। મિત્રો, અમે ખૂબ હર્ષ ને ઉલ્લાસથી માતાજીના દર્શન કરવા માટે ધીરે ધીરે આગળ ચાલી રહ્યા છીએ। મિત્રો, અહીંયા બધી જ પ્રકારની સુવિધાઓ છે, જેવી કે ભોજનાલય, ધર્મશાળા। અહીંયા યાત્રિકો ચાલતા પ્રવાસ આવે છે। અહીંયા નાવા ધોવાની સુવિધા છે। મિત્રો, ખૂબ સરસ રળિયામણું સ્થળ છે। અહીંયા આવીને મનનો બધો જ ભાર હળવો થઈ જાય છે। માના ચરણોમાં શીશ નમાવીને ભાવિક ભક્તો શીશ નમાવીને માતાજીના આશીર્વાદ લે છે। માને આશીર્વાદ લઈને પાવન થાય છે। ચોટીલા ડુંગર પ્રવેશ દ્વાર તરફ અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને દ્વારની આગળ જ તે બહુ મોટી સંખ્યામાં મેઇન બજાર છે। મિત્રો, અહીંયા માતાજીને ચડાવવા માટે ચુંદડી, શ્રીફળ, પ્રસાદીના પણ સ્ટોર ઊભા કરેલા છે। મિત્રો, સામે દેખાઈ રહ્યો છે શ્રી ચામુંડા માતાજી ટ્રસ્ટ દ્વારા બનાવેલ એક બોર્ડ છે અને આપણે અહીંયાથી આપણે સીડી ચડવાની એન્ટ્રી લઈશું। ધીરે ધીરે માતાજીના મંદિરના પગથિયા ચડીને આગળ વધીશું। અહીંયા ચડવા માટે ડુંગર પર અને નીચે ઉતરવા માટે અલગ અલગ સીડીની સુવિધાઓ છે। વરસાદમાં, તાપમાં અને શિયાળામાં ભક્તોને સુવિધા મળી રહે એટલા માટે સીડી ઉપર પતરાનો શેડ બનાવેલ છે, તેથી ભક્તોને તાપ તડકો લાગે નહીં। અને અહીંયા થોડી દૂરના અંતરે પીવા માટે પાણીની પણ સુવિધા આપેલ છે। મિત્રો, માતાજીના દર્શન કરવા જતાં હરેક ભક્તોને માતાજીની ખૂબ અમી દ્રષ્ટિ રહે છે। મિત્રો, માના ભક્તોની ખૂબ મોટી માનતાઓ અહીંયા આવે છે, આકરી માનતાઓ માને છે અને માં તેમને મનોકામના પૂર્ણ કરે છે। મિત્રો, આ ચેનલને લાઈક કરો,
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। મિત્રો ધીરે ધીરે ઉપર ચડીને અમે આગળ વધી રહ્યા છીએ। ખૂબ મોટા પ્રમાણમાં ભક્તોની ભીડ જામી રહી છે માતાજીના દર્શન કરવા માટે। મિત્રો અહીંયા પગથિયા ચડવા એકદમ સ્ટેટ બનાવેલા છે, એટલે તમને કોઈ તકલીફ નહીં પડે। મિત્રો આજુબાજુનો ભક્ત મહેરામણ જોઈને હર્ષ અને ઉલ્લાસથી ધીરે ધીરે તમે પગથિયા આરામથી ચડી જશો। મિત્રો અમે પગથિયા ચડીને ઉપર ચોટીલાના મંદિરની પાસે આવી પહોંચ્યા છીએ। મિત્રો અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ છે, અહીંયા તમે ફોટા પણ પાડી શકો છો, પણ મંદિરના ફોટા પાડવાની મનાઈ છે। બાકી તમે આજુબાજુના વ્યૂના ફોટા પાડી શકો છો। મિત્રો માતાજીના ડુંગર પર એક બહુ મોટી સંખ્યામાં મા શબ્દ લખેલો છે લાલ અક્ષરે। તમે ત્યાં પણ ખૂબ સુંદર હળિયામનું સ્થળ દેખાય છે, ત્યાં પણ તમે ફોટા પાડી શકો છો। હવે અમે માતાજીના દર્શન કરીને ધીરે ધીરે નીચેની તરફ ચાલી રહ્યા છીએ। ધીરે ધીરે પગથિયા ઉતરીને નીચેની તરફ આગળ વધી રહ્યા છીએ। મિત્રો બધા જ ભક્તોના ચહેરા ઉપર એક ખુશી વ્યક્ત થાય છે, એક ખુશી દેખાઈ રહી છે કે માના ચરણોમાં માથું નમાવીને માના આશીર્વાદ લઈને મા અમારા દુઃખ દૂર કરે તેવા આશીર્વાદ લઈને બધા ભક્તો આનંદ અનુભવી રહ્યા છે। મિત્રો ચોટીલા પર્વત નીચેથી ખૂબ સુંદર દેખાય છે। મિત્રો હવે અમે ચોટીલાની શહેરની બહાર નીકળીને કૃષ્ણ હોટલ પર થોડોક બપોરનું ભોજન કરવા માટે રોકાયા છીએ। અહીંયા શુદ્ધ કાઠિયાવાડી દેશી ભોજનાલય છે, એકદમ શુદ્ધ વેજીટેરિયન અહીંયા મળે છે। કૃષ્ણ હોટલ શુદ્ધ શાકાહારી અને દેશી ભોજન અહીંયા મળે છે। કૃષ્ણ હોટલમાં ખૂબ જમવાનું સારું મળે છે, શુદ્ધ મળે છે અને ફક્ત 100 રૂપિયામાં અનલિમિટેડ મળે છે। મિત્રો ચોટીલા દર્શન માટે આવો તો કૃષ્ણ હોટલની મુલાકાત જરૂરથી લેજો, કારણ કે અહીંયા શુદ્ધ અને ચોખ્ખું ભોજન મળે છે। મિત્રો અમે ભોજન કરવા બેઠા છીએ। જો કેટલા પ્રકારના અહીંયા વાનગી પીરસવામાં આવી છે, રોટલી, ભાત, શીરો, દાળ, છાશ, દહીં, કચુંબર, અનેક પ્રકારની અથાણું, ખાસી બધી વસ્તુઓ અહીંયા પીરસવામાં આવી રહી છે। મિત્રો હોટલ સારી છે તો એકવાર આ હોટલની મુલાકાત જરૂરથી લેજો। જય માતાજી। મિત્રો મારી આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમને બીજા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે। જય માતાજી, જય ચામુંડા માં, જય ચોટીલાવાળી।